શ્રી ગણેશ વિદ્યાર્થી મિત્રો, હું કૌશલ ઠક્કર આવી ગયો છું એક નવા વિડિયો સાથે। આપણે મારી ચેનલ ટીઆર કૌશલ સર પર આપણે ત્રિકોણમિતીય પરિચયના કુલ 4 ભાગ મૂક્યા છે। જો તમારે એ વિડિયો જોવાના બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં મેં એની લિંક પણ પ્રોવાઈડ કરી છે। તો તૈયાર થઈ જાઓ મારી સાથે નોટબુક અને પેન લઈને। ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલા શરૂ કરીએ। દાખલા નંબર 1, sin સ્ક્વેર 30° વત્તા sin સ્ક્વેર 45° વત્તા sin સ્ક્વેર 60° વત્તા sin સ્ક્વેર 90°। તો અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, આપણે બધાની કિંમત આપણને ખબર છે, ટેબલ યાદ રહી ગયું હશે। તો sin 30 ની કિંમત આવે છે 1/3, એનો વર્ગ કરવાનો છે। sin સ્ક્વેર 45 તો 1/2 એનો પણ વર્ગ। sin સ્ક્વેર 30° એની કિંમત આવે છે √3/2 એનો વર્ગ, અને sin 90 ની કિંમત 1 આવે છે માટે 1 નો વર્ગ। હવે જો વિદ્યાર્થી મિત્રો, 1 નો વર્ગ તો 1 જ થશે, પરંતુ ભાગ્યા 2 છે તો 2 નો વર્ગ આવશે 4। અહીંયા પણ સેમ 1 નો વર્ગ 1 થાય છે, પરંતુ અહીંયા વર્ગમૂળમાં 2 છે, તો વર્ગમૂળમાં 2 હોય તો વર્ગ અને વર્ગમૂળ દૂર થશે એટલે ફક્ત આવશે 2। અહીંયા પણ વર્ગ અને વર્ગમૂળ દૂર થશે એટલે આવશે 3, અને 2 નો વર્ગ થાય છે 4 વત્તા 1। હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 4 છે છેદમાં, અહીંયા 2 છે, અહીંયા 4 છે, તો આનો લસા જે છે એ 4 આવશે, કારણ કે 2 ના ઘડિયામાં 4 આવે છે અને 4 મોટી કિંમત છે। તો અહીંયા જ્યાં 4 છે એની ઉપરની કિંમત એની એ જ રહેશે, તો અહીંયા 1 એમ ના એમ। પછી અહીંયા 2 છે, તો તમારે 4 કરવા હોય તો 2 વડે ગુણવા પડે, તો ઉપર નીચે 2 વડે ગુણતા, એટલે 2 એકા 2 થશે। અહીંયા છેદમાં 4 છે એટલે 3 એમના એમ આવશે। અહીંયા કશું જ નથી એટલે તમારે ડાયરેક્ટ 4 વડે ગુણવા પડે, તો 4 એકા 4, 4 ને 3 7 ને 2 9 ને 1 10 ભાગ્યા 4। હવે જો આને તમે ઉડાડો તો 2 દુ 4 5 દુ 10, 2 ઉડી જશે એટલે આપણો જવાબ 5 ભાગ્યા 2 આવશે। કેટલો સરળ દાખલો હતો। જો આપણે એક વિદ્યાર્થી મિત્રો એવો એક દાખલો જોઈએ। 2 sin વર્ગ 30° માઈનસ 3 cos વર્ગ 45° વત્તા tan સ્ક્વેર 60°। તો અહીંયા sin 30 ની કિંમત 1/2 આવે છે, એટલે 2 ગુણ્યા 1/2 નો વર્ગ માઈનસ 3 m ના m, અને cos વર્ગ 45 ની કિંમત 1/2 એનો પણ કરવાનો છે વર્ગ, અને tan 60 ની કિંમત √3 નો વર્ગ થશે। હવે જો અહીંયા tan 30 હોત તો 1/3 આવે, પરંતુ અહીંયા છે tan 60, યાદ રાખતું જવાનું છે કિંમત સાથે સાથે, તો વર્ગમાં 3 નો વર્ગ। 1 નો વર્ગ 1 થશે અને 2 નો વર્ગ 4 થશે। અહીંયા ઉડાડી દઈએ છીએ એટલે કે 2 દુ 4 માઈનસ 3 m ના m, વર્ગ અને વર્ગમૂળ દૂર થશે એટલે ફક્ત આવશે છેદમાં 2, અને અહીંયા તેને વર્ગમૂળમાં 3 નો વર્ગ પણ 3 થશે। હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છેદમાં 2 છે, અહીંયા પણ છેદમાં 2 છે, પરંતુ અહીંયા છેદમાં કઈ નથી, તો જ્યાં છેદમાં 2 છે તો ઉપરની કિંમત એમની એમ જ રહેશે, એટલે 1 માઈનસ 3 m ના m, અહીંયા કઈ નથી તો અહીંયા 2 ગુણાઈ જશે એટલે 2 તરી 6, અને આખાના છેદમાં 2 આવશે। 6 માંથી 3 જશે એટલે 3 વધશે, અને 3 ને 1 4, 4 ભાગ્યા 2 એટલે જવાબ આવશે 2। તો હજુ પણ આપણે વધુ સરસ દાખલા જોઈએ। વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 3 જોઈએ। cosec વર્ગ 45°, sec વર્ગ 30°, sin વર્ગ 30° વત્તા 4 cot વર્ગ 45° માઈનસ sec વર્ગ 60। અહીંયા રકમની અંદર તમને cosec વર્ગ 45 આપ્યું છે, એટલે cosec ની કિંમત વર્ગમૂળમાં 2 તો એનો વર્ગ કરવાનો છે। sec વર્ગ 30 છે તો એની કિંમત આવે છે 2/3, કારણ કે cos 30 ની કિંમત આવે છે √3/2, અને cos નો વ્યસ્ત sec થાય છે એટલે એની કિંમત આવશે 2/3, એનો વર્ગ કરવાનો છે। sin વર્ગ 30 ની કિંમત 1/2 નો વર્ગ વત્તા 4 cot વર્ગ 45 છે, એટલે કે cot 45 ની કિંમત 1 આવે છે તો 1 નો વર્ગ માઈનસ sec વર્ગ 60°, તો sec 60 ની કિંમત 2 આવે છે તો એનો વર્ગ। હવે વર્ગમૂળમાં 2 નો વર્ગ 2 થશે, અહીંયા 2 નો વર્ગ 4, વર્ગમૂળમાં 3 નો વર્ગ, વર્ગ અને વર્ગમૂળ દૂર થશે માટે ફક્ત 3 આવશે। 1/2 નો વર્ગ તો 1 નો વર્ગ 1, 2 નો વર્ગ 4, અહીંયા વત્તા 1 નો વર્ગ 1,
અને અહીંયા 4 છે એટલે 4 એકા 4 માઈનસ 2 નો વર્ગ આવશે 4. હવે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્લસ 4 અને માઈનસ 4 બંને કેન્સલ આઉટ થઈ જશે અને અહીંયા થશે 4 દુ 8 ભાગ્યા 3 અને અહીંયા ફક્ત શું વધ્યું છે 1 ભાગ્યા 4 તો 4 દુ 8 તો અહીંયા આપણો જવાબ કેટલો આવે છે 2 ભાગ્યા 3. હજુ પણ એક સરળ દાખલો જોઈએ. 4 ભાગ્યા cot વર્ગ 30 વત્તા 1 ભાગ્યા sin વર્ગ 60 માઈનસ cos વર્ગ 45. અહીંયા તમે ધ્યાનથી જુઓ તો 4 ના વર્ગ નથી એટલે 4 એમના એમ રહેશે. cot વર્ગ 30 એટલે cot 30 ની કિંમત આવે છે વર્ગમાં 3 તો એનો કરવાનો છે વર્ગ. 1 એમના એમ sin વર્ગ 60 તો sin 60 ની કિંમત આવે છે વર્ગમાં 3 ભાગ્યા 2 અને એનો શું કરવાનો છે વર્ગ માઈનસ 1 ભાગ્યા વર્ગમાં 2 એ cos 45 ની કિંમત છે. sin 45 ની કિંમત પણ 1 ભાગ્યા વર્ગમાં 2 જ આવે છે અને વર્ગ કરવાનો છે. હવે જો વિદ્યાર્થી મિત્રો 4 એમના એમ છે વર્ગમાં 3 નો વર્ગ વર્ગ અને વર્ગમૂળ દૂર થશે માટે 3 આવશે. 1 ભાગ્યા વર્ગમાં 3 ભાગ્યા 2 છે તો વર્ગમાં 3 નો વર્ગ 3 અને 2 નો વર્ગ 4 થઈ જશે માઈનસ 1 ભાગ્યા વર્ગમાં 2 નો વર્ગ 2 થશે. હવે જો વિદ્યાર્થી મિત્રો આ છેદનો છેદ છે તો એ અંશમાં જશે એટલે 4 જે છે ઉપર આવી જશે એટલે બનશે 4 ભાગ્યા 3 તો અહીંયા 4 ભાગ્યા 3 તો એમના એમ જ વત્તા 4 ભાગ્યા 3 માઈનસ 1 ભાગ્યા 2 અને અહીંયા છેદ સરખો છે માટે 4 ને 4 8 ભાગ્યા 3 થઈ જશે માઈનસ 1 ભાગ્યા 2. હવે 3 અને 2 નો લસા 6 આવે છે એટલે અહીંયા 8 દુ 16 થશે અને 3 એકા 3 થશે તો 16 માંથી 3 જશે અને ભાગ્યા લસા કેટલો થાય છે 3 દુ 6 તો આપણો જવાબ આવી જાય છે 13. 16 માંથી 3 જશે 13 એટલે કે 13 ભાગ્યા 6. તો હજુ પણ આપણે વધારે મસ્ત દાખલા જોઈએ. હવે પાછો દાખલો જોઈએ. 10 સ્ક્વેર 60 વત્તા 4 cos વર્ગ 45 વત્તા 3 sec વર્ગ 30 વત્તા 5 cos વર્ગ 90 ભાગ્યા cosec 30 વત્તા sec 60 માઈનસ cot વર્ગ 30. હવે જો વિદ્યાર્થી મિત્રો રકમ તો લાંબી દેખાય છે પણ દાખલો એકદમ સરળ છે. અહીંયા tan 60 ની કિંમત વર્ગમૂળમાં 3 એનો વર્ગ વત્તા 4 cos વર્ગ 45 છે તો cos 45 ની કિંમત આવે છે 1 ભાગ્યા વર્ગમાં 2 એનો વર્ગ વત્તા 3 sec વર્ગ 30 ની કિંમત આવે છે 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 અને એનો વર્ગ વત્તા 5 cos વર્ગ 90 છે તો અહીંયા cos 90 ની કિંમત 0 આવે છે માટે 0 નો વર્ગ થશે ભાગ્યા cosec 30 ની કિંમત 2 થશે sec 60 ની કિંમત પણ 2 થશે માઈનસ cot વર્ગ 30 તો એની કિંમત આવે છે વર્ગમાં 3 તો એનો વર્ગ થઈ જશે. હવે જો વિદ્યાર્થી મિત્રો આ વર્ગમાં 3 છે એનો વર્ગ 3 થશે કારણ કે વર્ગ અને વર્ગમૂળ દૂર થશે. 4 એમના એમ રહેશે અને 1 પણ એમના એમ રહેશે અને અહીંયા વર્ગમાં 2 નો વર્ગ થઈ જશે 2 એટલે જવાબ આવશે 4 ભાગ્યા 2 વત્તા 3 એમના એમ 2 નો વર્ગ થશે 4 અને વર્ગમાં 3 નો વર્ગ થઈ જશે 3 વત્તા 0 નો વર્ગ તો અહીંયા આપણને ખબર છે જે 0 સાથે ગુણાકાર હોય તો જવાબ 0 જ આવે છે અને ભાગ્યા 2 વત્તા 2 એટલે આવશે 4 અને વર્ગમાં 3 નો વર્ગ એટલે થઈ જશે 3. હવે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ઉડાડીએ તો 2 દુ 4 થઈ જશે અહીંયા 3 3 કેન્સલ થઈ જશે તો અહીંયા આવે છે 3 વત્તા 2 વત્તા 4 ભાગ્યા 4 માંથી 3 જશે તો 1 વધે એટલે 4 ને 2 6 અને 6 ને 3 9. કેટલો સરળ દાખલો હતો. હજુ પણ આપણે એક આનાથી પણ મસ્ત દાખલો જોઈએ. દાખલા નંબર 6 જો 2 sin 3x બરાબર વર્ગમાં 3 હોય તો આપણે x ની કિંમત શોધવાની છે. તો 2 sin 3x બરાબર વર્ગમાં 3 બે ગુણાકારમાં છે તો ભાગાકારમાં જતું રહેશે. sin 3x એમના એમ બરાબર વર્ગમાં 3 ભાગ્યા 2. હવે જો વિદ્યાર્થી મિત્રો આ બાજુ જો sin છે તો વર્ગમાં 3 ભાગ્યા 2 જે છે ઈ sin ની કઈ કિંમત માટે થાય છે તો sin 60 બરાબર વર્ગમાં 3 ભાગ્યા 2 થાય છે.
તો અહીંયા આપણે બંને કિંમત 60 ની હોવાથી 3x બરાબર 60 લખી શકાય. હવે 3 જે છે એ ગુણાકારમાં છે ભાગાકારમાં જશે તો 60 ભાગ્યા 3 એટલે 20 તરી 60 તો x બરાબર 20 આવી જશે. હવે હું તમને થોડા હોમવર્ક આપું. વર્ગમાં 3 tan 2x બરાબર cos 60 અંશ વત્તા sin 45 અંશ cos 45 અંશ. દાખલા નંબર 1. હવે જો દાખલા નંબર 2 sin કૌંસમાં a વત્તા b બરાબર વર્ગમાં 3 ભાગ્યા 2 છે અને cos a વત્તા 4b બરાબર 0 છે તો a અને b ની કિંમત આપણે શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો આ વિડિયોની અંદર મેં તમને થોડા દાખલા ગણાવ્યા અને બે દાખલા હોમવર્કમાં આપ્યા છે. આ દાખલાના જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં લખીને મને જણાવવાના રહેશે. અને આ વિડિયો મારા ટોટલ 5 વિડિયો થઈ ગયા છે અને 5 વિડિયો તમે તમારા મિત્રો સાથે શેર કરજો. બરાબર. જય શ્રી કૃષ્ણ.